જો બની છે ને ફૂલીને દડા જેવી। જો આટલો જ લોટ ચડવો જોઈએ, વધારે પડતો લોટ ચડે તો એ ન સારી લાગે। ચડ્યો છે પરફેક્ટ રીતે ને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે। એકવાર ટ્રાય તો જરૂરથી કરજો ઘરે। ક્રિસ્પી પણ બની છે। નમસ્કાર મિત્રો, હું છું ભૂમિકા તળાવિયા। ફૂડી બીટી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે બનાવીશું સુરતની ફેમસ એવી રતાળુ પૂરી, જે એકવાર બનાવશો તો વારંવાર ખાવાનું મન થશે। તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે જોઈએ કે રતાળુ પૂરી બનાવવા માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે। તો એના માટે રતાળુની સ્લાઈસ, આ છે મરી અને ધાણાનો ભૂકો, જેને અધકચરો વાટી લેવાનો છે, હળદર અને મીઠું સ્વાદ પ્રમાણે, તેમજ પાણી, ચણાનો લોટ 500 ગ્રામ। રતાળુ પૂરી બનાવવા માટે અહીં મેં 1 કિલો જેટલા રતાળુ લીધેલા છે, એની સામે 500 ગ્રામ જેટલો લોટ લેવાનો છે। ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ। એના માટે આ રીતે હાથની મદદથી ધીમે ધીમે પાણી એડ કરતું જવાનું ને હલાવતું રહેવાનું। એકસાથે બધું પાણી નથી નાખી દેવાનું, નકર લમ્સ રહી જાય છે ચણાના લોટમાં। જો આ રીતે પૂરી બનાવશો તો સહેજ પણ તેલ પણ નહીં પીવે। અહીં મેં સોડાનો સહેજ પણ ઉપયોગ કરેલો નથી। આ રીતે એક જ ડાયરેક્શનમાં હલાવવાનું છે હાથને। આ લોટ તૈયાર કરવો એ એક કળા છે, જેને આ રીતે હાથની મદદથી ખૂબ સારી રીતે ફેટવાનું છે, જેનાથી આમાં બબલ્સ આવવા લાગશે અને કલર પણ ચેન્જ થઈ જશે લોટનો। જો આ રીતે પ્રોસેસ કરવામાં આવે તો સોડાનો ઉપયોગ નથી થતો, સોડાની જરૂર જ નથી પડતી। જો આ રીતે ફર્મેન્ટ થઈ જાય ને લોટ તો, અને સહેજ પણ આપણી પૂરી તેલ નહીં પીવે। આ પ્રોસેસનું એક ખૂબ મહત્ત્વ છે। હવે આપણે એમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન હળદર, મરી અને ધાણાનો ભૂકો, જે તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો, વધારે કે ઓછો। કન્સિસ્ટન્સી આ રીતની રાખવાની છે, નહીં બહુ જાડી કે નહીં પતલી, મીડિયમ થિકનેસ રાખવાની છે। જો વધુ પડતી થીક રાખશો તો પૂરી પર વધારે લોટ ચડશે, અને પતલી રાખશો તો પૂરી તેલ પી જશે। આ રીતે મીડિયમ થિકનેસવાળું બેટર તૈયાર કરવાનું છે। પૂરી બનાવવા માટે મેં અહીં એક કડાઈમાં તેલ મૂકેલું છે। તો આ આપણું તેલ આવી ગયું છે કે નહીં એ ચેક કરવા માટે આ રીતે આંગળીની મદદથી થોડો લોટ નાખીશું। જો લોટ ઉપર આવી જાય તો તેલ આપણું આવી ગયું છે। તો હવે આપણે પૂરી બનાવીશું। આ રીતે પૂરી સારી રીતે લોટમાં ડીપ કરી દેવાની। ત્યારબાદ આ રીતે થોડોક મસાલો સ્પ્રિંકલ કરવાનો ઉપર। અહીં એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસ બહુ ફૂલ પણ ન રહેવો જોઈએ કે ધીમો પણ નહીં, મીડિયમ રાખવાનું। જો ધીમો રહેશે તો પૂરી તેલ પી જશે, અને ફૂલ રહેશે તો લાલ થઈ જશે વધારે, અને અંદરથી નહીં ચડે રતાળું। રતાળુને ચડતા થોડીક વાર લાગતી હોય છે, એટલે ગેસ મીડિયમ જ રાખવાનો। આ રીતે પલટાવી નાખવાની, ત્યારબાદ ઝારાની મદદથી આને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ચડવા દેવાની છે। જો આ રીતની બ્રાઉન થાય ત્યાં સુધી રહેવા દેવાની, ને બધી જ પૂરી ફૂલીને દડા જેવી થશે।
જો આ પરફેક્ટ માપ સાથે બેટર બનાવવામાં આવે તો આ રીતની, અને સેજ પણ તેલ નહીં પીવે, તમે જોઈ શકો છો એકદમ કોરી એવી તૈયાર થશે। જો બની છે ને ફૂલીને દડા જેવી। જો આટલો જ લોટ ચડવો જોઈએ, વધારે પડતો લોટ ચડે તો એ ન સારી લાગે। ચડ્યો છે પરફેક્ટ રીતે ને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે। એકવાર ટ્રાય તો જરૂરથી કરજો ઘરે, ક્રિસ્પી પણ બની છે। જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને કમેન્ટ કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેમજ નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે બેલ આઇકોનને જરૂરથી દબાવો।